પેજમેકર માં મિત્રો આજે આપણે કોઈ પણ નવું પેજ એડ કઈ રીતે કરવું અને કઈ રીતે રિમૂવ કરવું તેના વિશે આ વિડીયોમાં શીખીશું। નમસ્કાર મિત્રો, શિવસાગર ગાઈડ ચેનલમાં આપ સૌનું ફરી હાર્દિક સ્વાગત કરું છું। અહીં આપ સ્ક્રીન પર જુઓ છો અહીં 3 પેજ ઇન્સર્ટ કરે છે 1 2 3। હવે સપોઝ અહીં નવું પેજ એડ કરવા માટે લેઆઉટમાં ઇન્સર્ટ પેજ, કોઈ પણ નવું પેજ એડ કરવું હોય તો લેઆઉટમાં ઇન્સર્ટ પેજ બાય ડિફોલ્ટ 1 આવશે। અહીં ઇન્સર્ટ જેવું ક્લિક કરીશ એટલે અહીં ચોથું પેજ એડ થઈ ગયું। હવે અહીં સપોઝ 2 પેજ એડ કરવા છે તો અહીં 2 પેજ ટાઈપ કરી ઇન્સર્ટ કરીશ એટલે 2 પેજ એડ થઈ ગયા। હવે કોઈ પણ પેજ રિમૂવ કરવું હોય તો અહીં લેઆઉટમાં રિમૂવ પેજીસ, અહીં કયા નંબરથી કયા નંબર સુધી પેજ રિમૂવ કરવા છે। સપોઝ અહીં 4 થી 6 એટલે કે ચોથું, પાંચમું અને છઠ્ઠું પેજ રિમૂવ કરવા છે તો અહીં 4 થી 6 કરી ઓકે આપશો। અહીં ફરી ઓકે આપશો એટલે અહીં પેજ મિત્રો રિમૂવ થઈ જશે। સાથે મિત્રો અહીં કોઈ પણ પેજ 2 વચ્ચે કોઈ ડેટા એડ કરવો છે, સપોઝ અહીં ફર્સ્ટ પેજમાં રેક્ટેંગલ ડ્રેગ કરેલ, સેકન્ડ પેજમાં આવું, હવે સેકન્ડ પેજમાં અહીં સર્કલ ડ્રેગ કરેલ। હવે આ 1 અને 2 પેજની વચ્ચે કોઈ એક પેજ એડ કરવું છે તો અહીં સેકન્ડ પેજ ઉપર રહી લેઆઉટમાં ઇન્સર્ટ પેજ, અહીં બિફોર ઓપ્શન આપેલ છે, બિફોર ઉપર ક્લિક કરશો અને ઇન્સર્ટ આપશો એટલે અહીં જોઈ મિત્રો એક પેજ નવું એડ થઈ ગયું। અહીં આપ જે ડેટા ચાહો તે એડ કરી શકો છો। તો આ રીતે મિત્રો લેઆઉટમાં ઇન્સર્ટ પેજ અને રિમૂવ પેજ આપ આસાનીથી બનાવી શકો છો। સાથે મિત્રો અમારી બીજી ચેનલ શિવસાગર સ્ટડી હિન્દીમાં છે, ત્યાં પણ આ પ્રકારની માહિતી હિન્દીમાં પબ્લિશ કરવામાં આવે છે। તો અમારી બંને ચેનલ શિવસાગર ગાઈડ અને શિવસાગર સ્ટડીને આપ સબસ્ક્રાઈબ કરી લેશો। ત્યાં અહીં પ્લેલિસ્ટમાં દરેક ટોપિકના અલગ અલગ બંને ચેનલ પર વિડીયો આપેલ છે। આપ જો નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। આપને આ વિડીયો ગમે હોય તો લાઈક કરશો, શેર કરશો। ફરી મળું છું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે। ત્યાં સુધી મિત્રો જય હિન્દ, જય ભારત।